નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, આજે હું ખીચું બનાવવાની રેસીપી આપની સાથે શેર કરવા જઈ રહી છું, જે ખૂબ જ ટેસ્ટી બને છે। જ્યારે પણ કંઈક તીખું તેમજ ફટાફટ બનાવીને ખાવાની ઈચ્છા થાય ત્યારે આ ખીચું બનાવીને ખાઈ શકાય। તો આવો બનાવીએ ખીચું। ખીચું બનાવવા માટે મેં અહીંયા લીધેલ છે મેઝરિંગ કપ મુજબ અડધો કપ ચોખાનો લોટ। આ લોટને ચાળી લીધો છે। લોટને ચાળીને યુઝ કરવાથી લમ્સ રહેતા નથી। ખીચું બનાવવા માટે મેં અડધો કપ ચોખાનો લોટ લીધેલ છે, તો તેની સાથે 1.5 કપ પાણી લેવાનું છે। જો તમે આ રેસીપી બનાવવા માટે 1 વાટકી ચોખાનો લોટ યુઝ કરો તો સાથે 3 વાટકી પાણી લેવાનું હોય છે। ખીચું બનાવવા માટે પાણીનું માપ પરફેક્ટ લેવાનું હોય છે, જેનાથી ખીચું સરસ સોફ્ટ તેમજ ટેસ્ટી બને। આ પાણી થોડીવાર ઉકળવા દઈએ। પાણી સેજ ગરમ થાય એટલે તેમાં એડ કરીશું મીઠું, જે મેં 1/4 ટેબલસ્પૂનથી પણ થોડું ઓછું લીધું છે। સાથે જ એડ કરીશું પાપડ ખાર। ખારો હું અહીંયા લઉં છું 1/4 ટેબલસ્પૂન, તેમજ 1/4 ટેબલસ્પૂન જીરું લીધું છે, જે ખીચામાં સરસ ફ્લેવર આપે છે, જેને હાથથી ક્રશ કરીને એડ કરીશું। સાથે જ એડ કરીશું આદુ તેમજ મરચીની પેસ્ટ। આ પેસ્ટ બનાવવા માટે મેં અડધો ઇંચ આદુ, 1 મોળું મરચું તેમજ 1 ઝીણી તીખી મરચી યુઝ કરેલ છે। ખીચું સરસ તીખું તમતમતું હોય તો જ ખાવાની મજા આવે, માટે મેં અહીંયા 1 ઝીણી મરચી યુઝ કરેલ છે। સરસ ગ્રીનિશ કલર આપવા માટે સાથે મેં 1 ટેબલસ્પૂન જેટલા કોથમીર પણ ક્રશ કરેલ છે। આ બધું અધકચરું જ વાટવાનું છે। પાણી સરસ ઉકળતા જ તેમાં એડ કરીશું ચોખાનો લોટ। થોડો થોડો લોટ એડ કરીશું અને મિક્સ કરતા જઈશું। હવે સ્ટવની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે। લોટ એડ કરી દીધા બાદ ફટાફટ મિક્સ કરવાનું છે, જેથી લમ્સ ન રહે। આ રેસીપી બનાવવા માટે આપણે હેર બોટમ કઢાઈ યુઝ કરવાની છે, જેથી ખીચું સારી રીતે બફાઈ જાય તેમજ નીચે બેસી પણ ન જાય। મિક્સ કરી દીધા બાદ આ ખીચું ઢાંકણ ઢાંકીને 7 થી 8 મિનિટ માટે ચડવા દઈએ। સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખીને જ આપણે આ પ્રોસેસ કરવાની છે। જો હેવી બોટમ કઢાઈ ન હોય તો નીચે લોખંડની પેન રાખીને પણ આ પ્રોસેસ કરી શકાય, જેનાથી ખીચી નીચે બેસે નહીં, ખીચી જેમ સારી રીતે પાકે તેમ વધુ ટેસ્ટી લાગે। તો આપણે 7 થી 8 મિનિટ માટે આ ખીચીને કૂક થવા દઈએ। વચ્ચે આપણે ચેક કરીશું અને મિક્સ પણ કરતા રહીશું। અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ખીચી નીચે બેસી ન જાય। 5 થી 7 મિનિટમાં તો આ ખીચું સારી રીતે પાકી જાય છે। ખીચાનો કલર સેજ ચેન્જ થઈ ગયેલ દેખાય છે, તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। સર્વિંગ માટે આપણું આ ખીચું તૈયાર છે। આ ખીચાને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। આ ખીચું કાચા તેલ સાથે ખૂબ જ સરસ લાગે છે, સ્પેશિયલી સિંગ તેલ। તો ખીચા પર સિંગ તેલ સ્પ્રેડ કરીએ। આ ખીચાને વધુ ટેસ્ટી બનાવવા માટે તેના પર આચાર મસાલો સ્પ્રેડ કરવામાં આવતો હોય છે, તો હું અહીંયા સ્પ્રેડ કરું છું આચાર મસાલો। મિત્રો, આ આચાર મસાલો ઘરે કઈ રીતે બનાવો તેની રેસીપી મેં અગાઉ શેર કરેલી છે। આ રેસીપી સાથે આચાર મસાલો બનાવવાની લિંક પણ આપું છું, આપ લિંક ખોલીને પણ જોઈ શકો છો। મિત્રો, તૈયાર છે ટેસ્ટી અને તીખું તમતમતું એવું ખીચું। તો તમે પણ આ રીતે બનાવજો। મિત્રો, ખીચું બનાવવાની મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવજો, તેમજ મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, આપના ગ્રુપ્સમાં શેર કરજો, તેમજ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।